ઉનાળાની ગરમીમાં શરીરમાં અંદરથી ઠંડક આપે તેવું આજે આપણે ફુદીના શરબત બનાવીશું. આ ફુદીના શરબત જો તમે બનાવી લો એકવાર તો પછી બાળકો પણ આમાંથી શરબત બનાવી શકે છે. અને આ ફુદીના શરબત આપણે ખાંડ વગર અને લીંબુ વગર બનાવીશું. તો ચાલો ફટાફટ બનાવી લઈએ આજે ફુદીના શરબત. તો તેના માટે મેં અહીંયા 2 કેરી લીધી છે. આવી રીતે કોઈ પણ કેરી લઈ શકો છો, તમે દેશી લઈ શકો છો કે પછી આવી રીતે તોતાપુરી આવી રીતે લઈ શકો છો. બસ એની આપણે આવી રીતે ધોઈને છાલ ઉતારી લેવાની છે. પછી એને કુકરમાં ઉમેરી દેવાનું છે અને થોડુંક પાણી ઉમેરી દેવાનું છે. આપણે એને બાફવા જેટલું જ પાણી ઉમેરવાનું છે. તો મેં અહીંયા 150 ml જેટલું પાણી ઉમેરી દીધું છે. આશરે 1/4 કપ જેટલું પાણી છે આ. હવે કુકર બંધ કરીને મીડિયમ ગેસ ઉપર આપણે એની 2 સીટી વગાડી લેવાની છે. તમે એને કટકા કરીને પણ બાફવા હોય તો બાફી શકો છો. હવે કુકર જ્યારે નોર્મલી ઠંડુ થઈ જાય એટલે આપણે એને ખોલી લેવાનું છે. તમે જોઈ શકો છો કેરી સરસ બફાઈ ગઈ છે, પણ અત્યારે આ ગરમ છે એટલે આપણે આમાં અત્યારે અડશું નહીં, થોડુંક એને ઠંડુ થવા દઈશું. પછી એમાંથી પલ્પ બધો જુદો કરી લેશું. તો ત્યાં સુધી સાઈડમાં મૂકી દઈએ અને ફુદીનો લઈ લઈએ. તો મેં અહીંયા 150 ગ્રામ જેટલો ફુદીનાના પાન લીધા છે. એને મેં ધોઈને પછી કોરા કરીને લઈ લીધા છે. હવે આપણે અહીંયા ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરવાના છે. સાકર તમે કોઈ પણ લઈ શકો છો, મોટી આવે તો મોટી લઈ શકો છો, આવી રીતે ઝીણી સાકર હોય તો ઝીણી સાકર પણ લઈ શકો છો. અને જો આ બંને સાકર તમને ના મળે અને આની જગ્યાએ તમારે બુરું ખાંડ આવે છે તે ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે બુરું ખાંડ પણ વાપરી શકો છો. બસ અહીંયા ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે જે પણ વસ્તુ તમે લેતા હોય તે તમારે 2 વાટકી જેટલું લેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા 2 વાટકી લીધી છે. તો તેમાં બુરું ખાંડ નાખી દઉં છું જેથી ટોટલી આપણી 2 વાટકી સાકર થઈ જાય. તો તમે જોઈ શકો છો અહીંયા ટોટલ 2 વાટકી જેટલી આપણી સાકર થઈ ગઈ છે. હવે આ 2 વાટકી સાકર છે તેની સામે આપણે 1 વાટકી આખી ભરીને એટલે કે દબાવીને ફુદીનો લેવાનો છે. તો મેં એ જ બોલ લઈ લીધો છે અને તેમાં આપણે ફુદીનો દબાવીને ભરી દઈએ. તો તમે જોઈ શકો છો માપ એકદમ ઇઝી છે. અહીંયા 2 વાટકી તમે સાકર લેતા હોય તો પછી અહીંયા તમારે ફુદીનો 1 વાટકી ભરીને દબાવીને લેવાનો, કે પછી 2 વાટકી લેતા હોય તો હળવા હાથે 2 વાટકી ફુદીનો લઈ લેવાનો. પણ જો તમે મોટી સાકર લીધી હોય તો થોડીક એને ખાંડીને પછી માપ કરજો, નહીંતર પછી ખાંડ ઓછી લાગશે. તો મેં અહીંયા ખાંડને એક પેનમાં ઉમેરી દીધી છે અને 1 વાટકી જેટલું પાણી ઉમેરી દીધું, એટલે કે જેટલી સાકર હોય એનું અડધું પાણી ઉમેરી દીધું અને આને આપણે ગેસ ઉપર ઉકળવા મૂકી દઈએ. મેં અહીંયા મીડિયમ ગેસ ઉપર એને ઓગાળી લીધી છે. જો આખી સાકરનો ઉપયોગ કર્યો હશે તો થોડીક વાર લાગશે, અને જો સાકરનો પાવડર ઉપયોગમાં લીધો હોય તો એ જલ્દી ઓગળી જશે. અહીંયા જો સાકરનો પાવડર તમે લેતા હોય તો 1.25 વાટકી સાકરનો પાવડર લેશો તો પણ ચાલશે. હવે આ મિશ્રણને આપણે સાઈડમાં ધીમા ગેસે ઉકળવા દઈએ. ત્યાં સુધીમાં આપણે જે કેરી લીધી હતી, બાફી હતી, તે પણ ઠંડી થઈ ગઈ છે. તો તેને હાથેથી આવી રીતે જો તમે ગોટલા સાથે બાફી હોય તો આવી રીતે કાઢી લેવાની, દબાવીને, જેથી એમાંથી પલ્પ બધો નીકળી જાય. અને જો તમે કટકા કરીને બાફી હોય તો પછી એને ઠંડુ થવા દેવાનું અને પછી એને મિક્સરમાં આપણે પીસવાનું છે. તો સાથે હું ફુદીનો પણ આમાં જ ઉમેરી દઉં જેથી ફુદીનો પણ પીસાઈ જાય અને ફુદીનામાં પણ આપણે પીસવામાં પાણી ના નાખવું પડે. અહીંયા ખાસ એને પાણી નાખ્યા વગર જ પીસી લેવાનું છે, પાણી નથી નાખવાનું, અને જેટલું બને એટલું બારીક એને પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં એને પીસીને તૈયાર કરી લીધું છે અને તેને આપણે આમાં ઉમેરી દેવાનું છે. હવે જેમ મિક્સ થતું જશે અને ફુદીનો પાકતો જશે, ગરમ થતો જશે, એમ એનો કલર ચેન્જ થતો જશે. તમે જોઈ શકો છો અહીંયા મેં એને 2 મિનિટ જ મીડિયમ ગેસ ઉપર પકાવ્યું છે તો પણ એનો કલર થોડોક ફરી ગયો છે. કોઈ પણ ફુદીનો તમે લો અને ગરમ કરો એટલે એનો કલર ફરી જ જાય. હવે શરબતને જો તમારે આમ જ રાખવું હોય ને તો કોઈ વાંધો નથી, આવી રીતે તમે શરબત રાખશો તો પણ ચાલશે. પણ જો તમારે થોડોક બહાર જેવો દેખાડવો હોય તો પછી તેમાં તમારે 1/4 ટીએસપી એટલે 5 નાની ચમચી જેટલો કલર ઉમેરવાનો. અહીંયા જે લિક્વિડ ફૂડ કલર આવે છે તે મેં લીધો છે. આની જગ્યાએ તમે પાવડર ફૂડ કલર કે પછી જેલ ફૂડ કલર કોઈ પણ લઈ શકો છો. બસ જે બહાર જે બોટલ દેખાય છે ને લીલી, બસ આપણે એવો બનાવવા માટે મેં અહીંયા થોડોક કલર નાખ્યો છે. કેમ કે થોડોક કલર નાખશો તો બાળકોને એટ્રેક્ટિવ પણ લાગશે અને પીવામાં પણ ઇન્ટરેસ્ટ રાખશે. નહીં તો પછી બાળકો પીસે જ નહીં તો તમે બનાવશો એના માટે. એટલે ખાસ આવી રીતે થોડોક કલર નાખી દેવાનો. અને મેં તો કલર એટલે નાખ્યો છે કે તમને દેખાવમાં એટ્રેક્ટિવ લાગે, અને જો સારું લાગશે તો જ તમે વિડીયો જોશો ને. ઓકે, તો મેં આને હલાવી લીધું છે અને મિક્સ કરી દીધું છે. હવે તેમાં અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી સંચળ પાવડર અને અડધી નાની ચમચી મીઠું ઉમેરી દેવાનું. અને આ બધી વસ્તુને હવે મિક્સ કરીને મીડિયમ ગેસ ઉપર 2 મિનિટ પાછું પકાવી લેવાનું, જેથી કલર પણ પાકી જાય અને મસાલા પણ પાકી જાય. હવે 2 મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ ઘાટો થઈ ગયો છે.
હજુ આ ઠંડુ થશે એટલે ખાટો થશે, અને તમે એને ફ્રીઝમાં બોટલને રાખશો તો પણ એ હજી ખાટી થઈ જશે. એટલે હવે ગેસ બંધ કરી દેવાનો અને પછી ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય એટલે એને આપણે ગાળી લેવાનું છે આવી રીતે. અહીંયા આપણે કેરીને પણ ગાળીને નહોતી લીધી, અને શેકેલા જીરુંનો પાવડર જો અધકચરો તમે લીધો હોય મારી જેમ, તો તેને પણ તમારે ગાળવો પડશે, જેથી અંદર કોઈ પણ રેશા કે કણી ના આવે. તો તમે જોઈ શકો છો મેં એને ગાળીને તૈયાર કર્યો છે. મેં આને ફ્રીઝમાં ઠંડો થવા મૂકી દીધો હતો, અને ફ્રીઝમાંથી કાઢશો એટલે તમે આવી રીતે તમે જોઈ શકો છો બહાર જેવો જ રહેશે, જામશે પણ નહીં, અને એટલો જ બહાર જેવો જ ઘાટો બનશે જો તમે આ રીતે બનાવ્યો હોય તો. અને જો આટલો ઘાટો ના થયો હોય તો થોડુંક ઉકાળી લેજો એને 1 થી 2 મિનિટ પાછો, એટલે ઘાટો થઈ જશે. પછી એને સ્ટરીલાઇઝ કરેલી બોટલમાં ભરી લેવાનો, અને ફ્રીઝમાં એ 15 થી 20 દિવસ આરામથી રહેશે, આ બગડશે નહીં. પછી તો શું, બાળકોને પણ બનાવવામાં ઇન્ટરેસ્ટ આવી જશે, પણ બાળકોને પણ મજા આવશે આમાં, કેમ કે અંદર બરફ જ નાખવાનો હોય છે, સિરપ નાખવાનો હોય છે, અને પાણી કે સોડા તમને જે ઇન્ટરેસ્ટ પડે તે વસ્તુ તમે અંદર નાખી શકો છો, અને આપણો ઠંડો ઠંડો બહાર જેવો કેરી અને ફુદીનાનો શરબત બનીને તૈયાર થઈ જશે. તો આ ઉનાળાની ગરમીમાં આ રીતે ફુદીના શરબત તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો, અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ કેરી ફુદીના શરબત. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ.